નમસ્કાર વિદ્યાર્થી મિત્રો। હવે અત્યાર સુધી આપણે ચેપ્ટર 10 ની અંદર પરાવર્તનની વાત કરી। અંતર્ગોળ અરીસો છે, બહિર્ગોળ અરીસો છે, એની દ્વારા પ્રતિબિંબ જે રચાય કઈ રીતે મેળવી શકાય, પ્રતિબિંબના પ્રકારની એ બધી ચર્ચા આપણે અરીસા માટે કરી। એટલે અરીસા માટે જે કાંઈ આપણે વાત કરી છે એ પ્રકાશના પરાવર્તનની વાત હતી। હવે એક સ્ટેપ આપણે આગળ વધીએ, પ્રકાશના વક્રીભવન તરફ જવાનું છે। તો જ્યારે માધ્યમ બદલાતું હોય, માધ્યમ બદલાવું એટલે દાખલા તરીકે આપણે જે રહીએ છીએ, જે કે આપણી બાજુ વાતાવરણ છે એ હવાનું વાતાવરણ ગણી શકાય, બરાબર। તો તમે હવામાં જ તે કોઈ વ્યક્તિને જોતા હોય તો એ જ્યાં છે ત્યાં જ દેખાય, કારણ કે હવાનો વક્રીભવનાંક જે છે આપણે એક ગણીએ છીએ। એટલે કે હવામાં પ્રકાશના કિરણોનું વક્રીભવન થતું નથી, બરાબર। પરંતુ કોઈ વસ્તુ ધારો કે પાણીની અંદર પડી છે, કાચની નીચે પડી છે, તો આપણે ઘણીવાર એવું અનુભવ્યું હોય કે ઉપરથી અથવા કોઈ પણ રીતે આપણે જોતા હોઈએ, કોઈ વસ્તુનું અવલોકન કરતા હોઈએ કે જે પાણીમાં પડેલી છે અથવા કાચની નીચે પડેલી છે, તો સહેજી આપણને ઉપર આવેલી જણાય અથવા ઉપસેલી જણાય। ઘણીવાર કૂવાના તળિયે, પાણી ભરેલો કૂવો હોય એના તળિયે તમે અવલોકન કર્યું હોય તોય જોયું હોય, ચોખ્ખું તળાવ હોય તો એના તળિયે કોઈ વસ્તુ પડી હોય એમાં પણ આપણે આવું અવલોકન કર્યું હોય, અથવા કાચની નીચે કોઈ વસ્તુ પડી હોય, કોઈ સિક્કો કેવો, તો એ આપણને ઉપર તરફ ઉપસેલો જણાય છે। વાસ્તવમાં એ ત્યાં હોતો નથી, આપણને ખ્યાલ છે, પણ કાચના લીધે, પાણીના લીધે આપણને થોડુંક ઉપર આવેલું જણાય છે। શું કામ? તો કે આપણે જે જોઈએ છીએ એ કયા માધ્યમથી જોઈએ છીએ? હવાના માધ્યમથી। એટલે આપણે ક્યાં છીએ? તો કે હવા। પછી આપણી આંખમાંથી નીકળેલા કિરણો જે છે પ્રકાશના, એ ક્યાં દાખલ થશે? જો તમે કાચની અંદર જોતા હશો તો કાચના માધ્યમમાં, પાણીમાં જોતા હશો તો પાણીના માધ્યમમાં, બરાબર। ત્યારે એનું વક્રીભવન થાય છે। એટલે કે પ્રકાશના કિરણો જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે ત્યારે વક્ર વળે છે। તો આ વક્ર વળવાની જે ઘટના છે એને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન કહેવાય। અને એના હિસાબે જ આપણે પાણીની તળિયે રહેલી કોઈ વસ્તુ, કોઈ પાત્રમાં પાણી હોય અને એના તળિયે રહેલી કોઈ વસ્તુ છે એ આપણને ઊંચી આવેલી જણાય, કાચની નીચે કોઈ સિક્કો હોય તો એ પણ આપણને ઉપર આવેલો જણાય। શું કામ? તો કે વક્રીભવનની ઘટનાના લીધે। એટલે મિત્રો, પ્રકાશના કિરણોનું વક્રીભવન ત્યારે જ થાય છે કે જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશ, એટલે કે હવામાંથી કાચમાં જતો હોય અથવા કાચમાંથી હવામાં આવતો હોય, પાણીમાંથી કાચમાં જતો હોય અથવા કાચમાંથી પાણીમાં આવતા હોય કિરણો, તો એવી વખતે વક્રીભવન જે છે એ થાય। એક જ માધ્યમમાં પ્રકાશના કિરણોનું વક્રીભવન થતું નથી। મેં કીધું એમ, દાખલા તરીકે આપણે રોજબરોજ આજુબાજુ ઘણી બધી વસ્તુઓ જોઈએ છીએ જે હવાના માધ્યમમાં હોય છે, તો એ આપણને ઉપસેલી, ઉપર આવેલી એવી દેખાતી નથી। જે સ્થાન છે એ મૂળ સ્થાને જ દેખાય, કેમ કે હવામાં પ્રકાશના કિરણોનું વક્રીભવન થતું નથી। માધ્યમનો આ જે અચળાંક છે કે જેના આધારે આપણે વક્રીભવનની ઘટનાને ઓળખી શકીએ એને માધ્યમનો વક્રીભવનાંક કહેવાય, n। માધ્યમના વક્રીભવનાંકને શેના વડે દર્શાવવામાં આવે? n વડે। આની ચર્ચા આપણે ડિટેલમાં પછી આગળ કરવાના છીએ, પરંતુ અત્યારે મારે થોડાક વક્રીભવનાંકના મૂલ્યો કેવા છે એટલા માટે મેં વક્રીભવનાંકની સંજ્ઞા કીધી છે। પછી વક્રીભવનાંક વિશે હું ડિટેલમાં આગળ તમને સમજાવીશ। તો હવાનો વક્રીભવનાંક જે છે આપણે કેટલો લઈએ છીએ? 1। એટલે કે હવામાં કિરણોનું વક્રીભવન થતું નથી। એટલે તમારી સામે કોઈ વ્યક્તિ હોય તો એ તમને જ્યાં છે ત્યાં જ દેખાય, આગળ કે પાછળ દેખાતો નથી, કેમ કે હવામાં કિરણોનું વક્રીભવન થશે નહીં એટલા માટે। પાણી છે તો પાણીનો વક્રીભવનાંક 1.33 આપણે લઈએ છીએ, તો પાણીનો વક્રીભવનાંક હવા કરતા વધારે છે। પછી પાણી કરતા વક્રીભવનાંક જે છે એ કાચનો, ગ્લાસનો વધારે છે, 1.50, 51 અથવા 1.52 એવો હોય છે। તો જે માધ્યમનો વક્રીભવનાંક વધારે હોય એવા માધ્યમમાં પ્રકાશનું વક્રીભવન વધારે થાય। હવે વક્રીભવનાંક વધારે હોય એટલે એવા માધ્યમને ઘટ્ટ માધ્યમ કહેવાય। દાખલા તરીકે હું હવાની વાત કરું અને પાણીની વાત કરું, હવાનો વક્રીભવનાંક કેટલો છે? 1,
પાણીનો કેટલો છે 1.33. તો બંનેમાં વક્રીભવનાંક કોનો થયો વધારે? પાણીનો. એટલે પાણીને ઘટ માધ્યમ કહેવાય હવાની સાપેક્ષે. બરાબર. એવી જ રીતે આપણે હવા અને કાચની વાત કરીએ તો હવાનો વક્રીભવનાંક 1, કાચનો વક્રીભવનાંક 1.52 લઈએ તો એમાં કાચનો વક્રીભવનાંક વધારે થયો. તો હવાની સાપેક્ષે કાચ જે છે એ ઘટ માધ્યમ કહેવાય અને હવા પાતળું માધ્યમ કહેવાય. પણ ધારો કે આપણે પાણી અને કાચની વાત કરીએ તો પાણીનો વક્રીભવનાંક 1.33, કાચનો વક્રીભવનાંક જે છે એ કેટલો છે તો કે 1.52. તો આ બંનેમાં કોનો વક્રીભવનાંક વધારે છે? કાચનો. તો પાણીની સાપેક્ષે કાચ ઘટ કહેવાય અને કાચની સાપેક્ષે પાણી પાતળું માધ્યમ કહેવાય. સાપેક્ષતા છે એટલે મારો સમજાવવાનો મીનિંગ એ જ છે કે પ્રકાશનું કિરણ કયા માધ્યમમાંથી કયા માધ્યમમાં પ્રવેશે છે એ જાણવું ખૂબ જરૂરી છે. એના આધારે વક્રીભવનની ઘટના સમજી શકાય. અત્યારે હાલ પૂરતું આપણે ખૂબ ડિટેલમાં નથી જવાનું, પણ આ શબ્દો જે છે મેં એટલે તમને સમજાવ્યા છે કે આગળ જતા તમને એના વિશે વધારે ખ્યાલ આવે. તો અત્યારે આપણે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન સમજવાનું છે. ફરી એકવાર યાદ કરાવી દઉં કે વક્રીભવન એટલે શું? તો કે પ્રકાશનું કિરણ જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે ત્યારે વક્ર વળે છે. તો પ્રકાશની આ વક્ર વળવાની ઘટનાને શું કહેવાય? વક્રીભવનની ઘટના કહેવાય. ક્લિયર? હવે આપણે સમજવાનું છે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન. બરાબર. તો એક કાચનો સ્લેબ ટુકડો લંબઘન આપણે લીધો છે. બરાબર. તો એનો વક્રીભવનાંક કાચનો લીધો છે એટલે મેં હમણાં જ કીધું કાચનો વક્રીભવનાંક કેટલો હોય? 1.52. બરાબર. ઘણી વખત 1.5 આપેલો હોઈ શકે અથવા 1.51. આપણને જે આપેલું હોય લેવાનું. ટેક્સ્ટ બુકમાં તમારે 1.52 લખેલો છે. તો એક કાચ છે. હવે સ્વાભાવિક વાત છે એની આજુબાજુ કયું માધ્યમ હશે? હવા. તો જુઓ આ ઉપર તરફ હવાનું માધ્યમ છે, એવી રીતે આ બાજુ હવાનું માધ્યમ છે. બરાબર. આ કાચનું માધ્યમ છે, કાચ છે. તો હવે હમણાં જ મેં વાત કરી કે ભાઈ હવા કરતા કાચનો વક્રીભવનાંક કેવો છે? વધારે. એટલે હવા કરતા કાચ જે છે કેવું માધ્યમ કહેવાય? ઘટ માધ્યમ કહેવાય. સમજાય? એટલે મેં અહીંયા લખ્યું છે પાતળું માધ્યમ, ઘટ માધ્યમ. હવે આ કાચના લંબઘન ઉપર ધારો કે પ્રકાશનું કિરણ આપણે આપાત કરીએ તો આ જે છે એ આપણું આપાત કિરણ છે. બરાબર. તો આપાત કિરણ જે છે આ સપાટીએ આપાત થાય છે. તો સપાટીને આપણે લંબ દોરીએ. અહીંયા આ જે છે એ સપાટીને દોરેલો લંબ છે. હવે કિરણ જ્યારે અહીંયા આપાત થશે એટલે પહેલા એ કયા માધ્યમમાં છે? હવાના માધ્યમમાં છે, એટલે કે પાતળા માધ્યમમાં છે. હવે હવામાંથી ક્યાં પ્રવેશે છે? કાચમાં. એટલે કે પાતળા માધ્યમથી ક્યાં પ્રવેશે છે? ઘટ માધ્યમમાં પ્રવેશે છે. તો હવે વક્ર વળશે છે. પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય એટલે વક્રીભવન વધારે થાય. એટલે આ કિરણ જે છે એ આવી રીતે વક્રીભવન પામશે. એટલે જો અહીંયાથી મેં સહેજ ત્રાંસુ દર્શાવ્યું છે કેમ કે વક્ર વળ્યું અને લંબ તરફ વળશે. કઈ બાજુ વક્રીભવન થશે એનું? આજે આપણે સપાટીને લંબ દોરેલો છે એના તરફ વક્રીભવન થશે. એટલે એવી રીતે મેં દર્શાવ્યું છે. એટલે આ વક્રીભૂત કિરણ છે. એટલે આ પહેલું આપાત કિરણ, આ જે છે એ વક્રીભૂત કિરણ. હવે આપણે આગળ વાત કરી સપાટીને દોરેલા લંબ સાથે આપાત કિરણનો જે ખૂણો બને એને કહેવાય આપાત કોણ I. બરાબર. એટલે આ સપાટીને દોરેલો લંબ અને આ આપાત કિરણ, તો બંને વચ્ચેનો ખૂણો એટલે શું થશે? આપાત કોણ, જેને મેં અહીંયા I1 વડે દર્શાવ્યું છે. કેમ કે આ પહેલી સપાટી ઉપર આપાત થાય છે એટલે પ્રથમ સપાટી માટે 1 એવું આપણે નામ આપ્યું છે. તમે ખાલી I પણ કહી શકો, પણ આ ટેક્સ્ટ બુકમાં તમને એવી રીતે આપેલું છે એટલે આપણે એવી રીતે સમજીએ છીએ. હવે એવી જ રીતે આ વક્રીભૂત કિરણ છે અને આ સપાટીને દોરેલો લંબ છે. તો બંને વચ્ચેનો જે ખૂણો બને એને કહેવાય વક્રીભૂત કોણ, જેને R વડે દર્શાવી શકાય
અત્યારે મેં કીધું એમ આપણે પ્રથમ સપાટી માટે દર્શાવીએ છીએ એટલે આપણે એને R1 કીધું, બાકી ખાલી R કહો તો બી ચાલે. તો આ જે છે એ પહેલી સપાટી માટેનો આપાત કોણ થયો, આ પહેલી સપાટી માટેનો વક્રીભૂત. તો આ કિરણ ક્યાં આવ્યું, હવામાંથી કાચમાં આવ્યું, એટલે પાતળા માધ્યમમાંથી શેમાં આવ્યું, ઘટ માધ્યમ. હવે આ કિરણ જે છે પાછું આગળ વધશે, એટલે અહીંયા જુઓ ફરીને પાછું આ સપાટીએથી બહાર નીકળશે ને, એટલે આ બીજી સપાટી આપણે ગણીએ નીચેની. તો આ બીજી સપાટી માટે આ કિરણને તમે આપાત કિરણ પણ ગણી શકો, કેમ કે બીજી સપાટી માટે તો કિરણ આપાત થયું એવું ગણાય ને, બરાબર. તો આ કિરણ જે છે અહીંયા આપાત થશે, બરાબર. તો આ સપાટીને દોરેલો લંબ છે, જો સપાટીને દોરેલો લંબ, પછી આ જે છે એ આપણું આપાત કિરણ બીજી સપાટીમાં. તો એ બંને વચ્ચેનો ખૂણો એટલે આપાત કોણ થયો ફરીને, પણ એ બીજી સપાટી માટેનો આપાત કોણ છે એટલે આપણે એને શું કહેશું, I2 કહેશું, બરાબર. તો આ I2 આપાત કોણ થયો. હવે કિરણ જે છે એ કાચમાંથી પાછું ક્યાં નીકળશે, બહાર હવામાં. એટલે અત્યારે કયા માધ્યમમાં છે, કાચમાં. પછી ક્યાં આવે છે તો કે હવાના માધ્યમ, અથવા બીજા શબ્દમાં કેવું હોય તો એ ઘટ માધ્યમમાં છે, એમાંથી ક્યાં આવે છે, પાતળા માધ્યમ. તો જ્યારે પાતળા માધ્યમમાં કિરણ જતું હોય, પાતળા માધ્યમનો વક્રીભવનાંક કેવો હોય, ઓછો, એટલે એમાં વક્રીભવન ઓછું થાય. એટલે એવું કિરણ જે છે એ લંબથી દૂર જાય, કારણ કે વક્રીભવન કેવું થવાનું છે, ઓછું. એટલે આ જે છે એ કિરણ આપાત થયું બીજી સપાટીએ, ત્યાંથી એનું વક્રીભવન થયું આ રીતે, પણ વક્રીભવન ઓછું થશે કેમ કે હવે ઈ કાચમાંથી ક્યાં આવે છે, હવાના માધ્યમમાં આવે છે, બરાબર. તો આ વક્રીભૂત કિરણ થયો બીજી સપાટી માટે, આ સપાટીને દોરેલો લંબ છે તો એની સાથેનો ખૂણો એટલે વક્રીભૂત કોણ કહેવાય. એટલે બીજી સપાટી માટે આપણે R2 કહેશું, બરાબર. એટલે જે રીતે ટેક્સ્ટ બુકમાં આપણે નામકરણ છે એવી રીતે મેં તમને સમજાવ્યું છે. એવું બની શકે કે આ ABCD માં જે મેં નામ આપ્યા છે થોડાક તમારી ટેક્સ્ટ બુક કરતા અલગ હોય, પણ મિત્રો મેં તમને જે સમજાવ્યું એમાં કાંઈ ખોટું નથી, એટલે આ રીતે પણ આપણે સમજી શકીએ છીએ. બીજું તમે સિમ્પલ શબ્દોમાં મેં કીધું એમ સમજી શકો, અહીંયા આપાત કોણને ખાલી I કહી શકો, આ વક્રીભૂત કોણને R કહી શકો, બરાબર. અહીંયા જો તમે યુગ્મ કોણની જોડ બને, ગણિતમાં ભણી જ ગયા હશો, આ Z જેવી રચના બને ને, આ બંને ખૂણાઓના માપ કેવા હોય, સમાન જ હોય. ટેક્સ્ટ બુકમાં હું મિત્રો તમને આપેલું નથી, થોડુંક એક્સ્ટ્રા સમજણ માટે કહું છું, બાકી ટેક્સ્ટ બુક જેટલું યાદ રાખો તોય ઘણું છે, પણ આ ખાલી સમજાવવા માટે કે આ બંને ખૂણાના માપ સમાન હોય. તમે આને I કહો એટલે આને R પણ કહી શકો, બરાબર. એટલે આ ખૂણો પણ R થાય, અને આ છેલ્લો ખૂણો જે છે એને તમે E વડે પણ દર્શાવી શકો, નિર્ગમન કોણ પણ કહી શકાય એને, બરાબર. ન સમજાય તો બહુ ટેન્શન ન લેતા, ટેક્સ્ટ બુકમાં એટલું બધું ડિટેલમાં આપેલું નથી. અહીંયા ટેક્સ્ટ બુકમાં તમને બે સપાટી માટે સમજાવેલું છે, સિમ્પલ. પહેલી સપાટીની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આપાત કોણ I1 અને ત્યારે વક્રીભૂત કોણ R1. એવી જ રીતે બીજી સપાટીની વાત કરતા હોઈએ આપણે ત્યારે આપાત કોણ I2 અને વક્રીભૂત કોણ જે છે R2, બરાબર. તો આવી રીતે આપણે સમજી શકીએ. આ કિરણોને તમે એવી રીતે નામ આપી શકો, જો આ આપાત કિરણ છે, પછી અહીંયા એનું વક્રીભવન થયું એટલે આ કિરણને વક્રીભૂત કિરણ કહેવાય, અને આ ત્રીજું કિરણ ત્યાંથી બહાર નીકળે છે એટલે એને નિર્ગમન કિરણ પણ કહેવાય, બરાબર. એટલે આ પહેલું આપાત કિરણ, બીજું વક્રીભૂત કિરણ અને ત્રીજાને નિર્ગમન કિરણ પણ કહી શકાય. અથવા મેં કીધું એમ ટેક્સ્ટ બુક પ્રમાણે તમારે જેમ કીધું છે, પહેલી સપાટી માટે આ આપાત કિરણ છે અને આ વક્રીભૂત કિરણ છે, એવી જ રીતે બીજી સપાટી માટે આ આપાત કિરણ છે અને આ વક્રીભૂત કિરણ છે, જેને નિર્ગમન કિરણ પણ કહી શકાય. તો હવે જુઓ મિત્રો, તમે આ સમજો કે આ કિરણની જો મૂળ દિશાને હું આગળ લંબાવું આવી રીતે, આમ ધારો સમજી લેજો કે લાઈન સીધી થઈ છે એવું, બરાબર. આ કિરણની મૂળ દિશાને આપણે આગળ લંબાવીએ, ધારો કે જો આ કાચ ન હોય તો કિરણ જે છે એ સીધું ગતિ કરે, એટલે મેં આ સીધો એનો ગતિપથ દર્શાવ્યો. પણ કાચના લીધે કિરણ જે છે અહીંયા તરફ બહાર આવે, એટલે એનો અર્થ એવો થયો
કે એની મૂળ દિશામાં એટલો ફેરફાર થઈ જાય છે, કિરણ એટલું ખસી જાય છે. કાચના લીધે કિરણ એના મૂળ જે ગતિપથ છે એની કરતા એટલું ખસી જાય છે. તો આ જે આટલું ખસે છે એને લેટરલ શિફ્ટ પણ કહેવાય. ટેક્સ્ટ બુકમાં તમારે આ નથી, ફક્ત જાણકારી માટે કહું છું, લખવાની તમારે જરૂર નથી. એના મૂળ ગતિપથથી કિરણ જેટલું ખસે છે એને શું કહેવાય? પ્રકાશના કિરણનું લેટરલ શિફ્ટ કહેવાય, એટલે કે કિરણનું ખસેલું સ્થાન કહેવાય. ફરીને એકવાર કહું છું, જો આ સ્લેબના લીધે કિરણ જે છે અહીંયા નિર્ગમન પામે છે, પણ જો સ્લેબ ન હોત તો કિરણની મૂળ દિશા જ રહેત ને, સીધે સીધું ગતિ કરે, વક્રીભવન થાત નહીં. તો એની મૂળ દિશા અને હાલની દિશા વચ્ચેનું જે અંતર છે, બરાબર, મૂળ ગતિપથ અને હાલનો જે ગતિપથ જે છે, બંને વચ્ચેનું જે અંતર છે એ એનું ખસેલું સ્થાન દર્શાવે, જેને લેટરલ શિફ્ટ પણ કહેવાય. તો મિત્રો, આ જે છે એમાં તમે ફક્ત કાચના લંઘન ચોસલામાં પ્રકાશનું વક્રીભવનની વાત કરી, એમાં ફક્ત આકૃતિનું નિરૂપણ જ સમજાવ્યું છે હજી, કે કઈ રીતે આમાં વક્રીભવન આપણે દર્શાવી શકીએ છીએ. બરાબર, આપાત કોણ કઈ રીતે દર્શાવે, વક્રીભૂત કોણ, નિર્ગમન કોણ, બંને સપાટી માટે આપણે કઈ રીતે દર્શાવી શકાય. થોડુંક મેં સાથે સાથે તમને પાતળું માધ્યમ કોને કહેવાય, ઘટ માધ્યમ કોને કહેવાય એ પણ સમજાવ્યું છે. હજી આમાં સ્નેલનો નિયમની બાકી છે, આગળ આપણે ઘણી ચર્ચા કરવાની છે, વક્રીભવનાંકની, એની પણ વ્યવસ્થિત એકવાર આકૃતિનું નિરૂપણ જોઈ લેજો. કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. બરાબર, નેક્સ્ટ લેક્ચરની અંદર જે છે એ આપણે આ આકૃતિથી આગળ જે તમને ટેક્સ્ટ બુકમાં આપેલું છે, સ્નેલનો નિયમ છે, નિરપેક્ષ વક્રીભવનાંક છે, એની ચર્ચા કરશું. થેન્ક યુ.